फ्रेंड्स, स्वागत है द फूडी किचन में। आज हूँ तमारा माटे लईने आई छुं खांडवीनी रेसिपी, पण आपणे थोडું अलग रीते बनाववाना छे, अलग मसाला साथे बनाववाना छे। तो विडियोने लास्ट सुधी जोजो અને તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો આપણે વિડિયો શરૂ કરીએ। સૌથી પહેલા ખાંડવી બનાવવા માટે હું તમને સામગ્રી જણાવી દઉં છું। મેં એક વાટકી ચણાનો લોટ લીધેલો છે, કોથમીર લીધેલી છે, આ રાઈ લીધેલી છે અને બીજી જે સામગ્રી જોશે એ હું તમને વિડિયોમાં આગળ જણાવતી રહીશ, એટલે વિડિયોને આખો જોજો જેથી તમને ખબર પડે કે મેં શું વસ્તુ લીધેલી છે। તો હવે આપણે ખાંડવી બનાવવાનું ચાલુ કરશું। તો પહેલા આપણે ખીરું બનાવી લઈશું। આ ચણાનો લોટ એક વાસણમાં લીધેલો છે, એમાં આપણે લોટ એડ કરી દઈશું। એમાં આપણે મીઠું એડ કરી દઈશું સહેજ। હવે આપણે હળદર એડ કરી દઈશું। થોડી હળદર એડ કરવાની છે આપણે, જેથી પરફેક્ટ કલર આવે। હવે આપણે પાણી એડ કરી દઈશું। ધીરે ધીરે પાણી એડ કરતું રહેવાનું છે અને મિક્સ કરવાનું છે, જેથી ગઠ્ઠા ના રહી જાય અને સરસ રીતે મિક્સ થઈ જાય। સરસ રીતે મેં મિક્સ કરી દીધેલું છે અને પતલું કરેલું છે, તમારે આટલું જ પતલું રાખવાનું છે। હવે આપણે થોડી ખાંડ એડ કરી દઈશું। ચપટી મેં ખાંડ લીધેલી છે। લીંબુનો રસ એડ કરી દઈશું, થોડો જ એડ કરવાનો છે આપણે। હવે મિક્સ કરી દઈશું। થોડી કોથમીર એડ કરી દઈશું। મિક્સ કરી દઈશું સરસ રીતે। આ આપણું રેડી થઈ ગયું છે। હવે આપણે ખાંડવી બનાવવાની છે। આપણે અલગ રીતે બનાવીશું, જે તમે પણ સરળ રીતે બનાવી શકો। તમે જોઈ શકો છો, તમારે આટલું જ પતલું રાખવાનું છે। એક કઢાઈ લીધેલી છે મેં, એમાં પાણી નાખેલું છે 1 ગ્લાસ અને આપણે આ ચાણી મૂકીશું અને પાણીને ગરમ થવા દઈશું। હવે આપણે ખાંડવી બનાવવા માટે મેં એક વાસણ લીધેલું છે, આ પતલું છે, એમાં આપણે આ નાખીશું। એકદમ પતલું લેયર જ રાખવાનું છે અને ફેલાઈ દઈશું। હજુ આપણે થોડું એડ કરી દઈશું। સરસ રીતે ફેલાઈ દઈશું। પછી આપણે આ પાણીમાં ગરમ થઈ જાય એટલે આપણે અંદર મૂકી દઈશું અને વરાળે બફાવા દઈશું। સરસ રીતે મેં ફેલાઈ દીધેલું છે, તમે જોઈ શકો છો। એકદમ પતલું જ રાખવાનું છે, જેથી એકદમ પતલું થાય। હવે આપણે આમાં મૂકી દઈશું। પાણી ગરમ થઈ ગયું છે અને આને ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે ચડવા દઈશું। આપણી ખાંડવી થઈ ગઈ છે। મેં ગેસ બંધ કરી દીધો છે, 2 મિનિટ જ થવા દીધેલી છે। હવે આપણે આની ઉપર મસાલો લગાવી દઈશું। મસાલા માટે મેં માયોનીઝ લીધેલો છે અને પીઝા ટોપિંગ લીધેલું છે। 2 ચમચી લીધેલું છે, આપણે મિક્સ કરી દઈશું અને લગાવી દઈશું ઉપરથી। આવી રીતના આપણે પાથરી દઈશું, સરસ રીતે લગાવી દઈશું આખી ડીશમાં। ફ્રેન્ડ્સ, તમે આવી ખાંડવી નહીં ખાધી હોય એટલે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે। સરસ રીતે મેં પાથરી દીધેલું છે, ઉપર લગાવી દીધું છે। હવે આપણે ઉપરથી પનીર એડ કરીશું। પનીર છીણીને નાખીશું। સરસ રીતે પનીર છીણીને એડ કરી દઈશું। હવે આપણે આને કટ કરી લઈશું।
અને રોલ બનાવી લઈશું ધીરે ધીરે નીકાળીને. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ રીતે પતલી એકદમ થઈ છે અને સરસ થઈ છે અને ભરેલું પનીર પણ દેખાય છે. આવી જ રીતે આપણે બીજી પણ ખાંડવી બનાવવાની છે. સાઈડમાં મૂકી દઈશું. ખાંડવી આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈશું. આપણે વઘાર નાખી દઈશું ઉપરથી. મેં રાઈ અને તલ લીધેલા છે. હવે આપણે કોથમીર એડ કરી દઈશું. ચીઝ ઉપરથી એડ કરી દઈશું. મેં વઘાર કરી દીધેલો છે. તમે આવી ખાંડવી ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ એકદમ જ નવી ખાંડવી છે, મેં બનાવી છે એ રેસીપી. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પીઝા પણ ભૂલી જશો એવી ખાંડવી લાગે છે. આ ટેસ્ટમાં બી બેસ્ટ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.